નમસ્તે મિત્રો, નોલેજ ફેક્ટરી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, નવી જોબ અપડેટ, મહત્વના વિડીયો અને પરીક્ષાની તૈયારી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટન દબાવી દો, એટલે જ્યારે પણ નવો વિડીયો અપલોડ થાય ત્યારે તમને નોટિફિકેશન મળી જાય। હવે મિત્રો, આજ આ નવી ભરતીની વાત કરીએ તો રિક્રુટમેન્ટ છે એ છે ઈપીએફઓની અંદર સોશિયલ સિક્યોરિટી આસિસ્ટન્ટની ભરતી છે અને એમના માટે શોર્ટ નોટિસ છે એ આજે જાહેર કરવામાં આવી છે। અને મિત્રો, ફોર્મ ભરવાનું શરૂ થશે આવતીકાલથી, એટલે કે 27 જૂનથી 5 વાગ્યાથી લઈને 21 જુલાઈ એટલે કે 21/7ના 5 વાગ્યા સુધી તમે છે ઓનલાઈન એપ્લાય કરી શકશો। તો મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો 25,500 રૂપિયા પ્લસ બીજા જે એલાઉન્સ મળવા લાયક હશે એ એલાઉન્સ પણ ટાઈમ ટુ ટાઈમ છે એ મળતા રહેશે। અને ઉંમરની વાત કરીએ મિત્રો તો 18 વર્ષથી લઈને 27 વર્ષ સુધી 21 જુલાઈ 2019 ડેટ છે ત્યાં સુધી ગણવાનું છે મિત્રો, કે 18થી 27 વર્ષ સુધી જો તમારી ઉંમર હોય તો તમે એપ્લાય કરી શકો છો। બાકી મિત્રો, એસસી, એસટી, ઓબીસી, એક્સ સર્વિસમેન અને પીડબ્લ્યુડી વાળા જે લોકો છે એમને જે એજ રિલેક્સેશન મળતું હશે એ નિયમ પ્રમાણે જ મળશે। અને મિત્રો, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ડિગ્રી ઓફ અ રેકોગ્નાઇઝ યુનિવર્સિટી ઓર ઇક્વલન્ટ એઝ ઓન 21 જુલાઈ 2019, એટલે કે મિત્રો તમારી આગળ ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જરૂરી છે અને 21 જુલાઈ 2019 પહેલાં તમારી ડિગ્રી છે એ આવી ગયેલી હોવી જોઈએ। હવે મિત્રો, અત્યારે તો ફક્ત શોર્ટ નોટિસ છે એ આવી છે અને ઓફિશિયલ ફૂલ ડિટેલ નોટિફિકેશન આવશે ત્યારે એક વિડીયો એમના પર બનાવી લેશું, જેથી કરીને જે લોકો ઇન્ટરેસ્ટેડ હોય એ એપ્લાય કરી શકે। અને મિત્રો, ઓફિશિયલ વેબસાઇટ છે www.epfindia.gov.in।